હેલો, હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે હેલ્ધી ફૂડ જરૂરી છે. અને તમે જાણો છો 2 વર્ષથી જ્યારથી કોરોના આવ્યું ને ત્યારથી ઇન્ડિયા નહીં પણ વર્લ્ડના લોકો હેલ્ધી લાઈફસ્ટાઈલ પાછળ વિચારવા લાગ્યા. અને હેલ્ધી લાઈફસ્ટાઈલ સાથે હેલ્ધી ફૂડ જોડાયેલું છે. અમે લોકોએ વિચાર્યું કે આપણી હેલ્ધી એન્ડ ટેસ્ટી રેસિપીસ આપણા ફ્રેન્ડ સાથે શેર કરીએ. અને એ રેસિપીસ શેર કરવા માટે અમારા ફ્રેન્ડ્સ ગ્રુપને વિશાળ બનાવવા માટે અમે સોશિયલ મીડિયા યુટ્યુબ પર પસંદગી ઉતારી. મારી ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો, જે કાઠિયાવાડી ભાષામાં ઓળો કહેવાય. રીંગણનો ઓળો, રીંગણનું ભરથું, બેંગન ભરથા પંજાબી લોકો કે. તો આઉટ ઓફ ઇન્ડિયા બીજા કન્ટ્રીમાં એગ પ્લાન્ટ્સ તરીકે પણ વખણાય છે આ ઓળો. બીજી કંઈ આપણે બહુ વાતો કરશું આજે રીંગણ માટે, હેલ્થ માટે સારા ઉપયોગી છે. પણ બધું કરતાં પહેલાં આપણે થોડી રેસીપી પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે આપણો વિડીયોઝ પરફેક્ટ રેસીપી બતાવવામાં બાકી પછી બહુ લાંબો થઈ જાય. એટલે પહેલાં આપણે ચાલુ કરી દઈએ. એ માટે હું સૌથી પહેલાં તો ગેસ કરીશ અને આ ગ્રીલ ઉપર રીંગણ શેકવાના છે. રીંગણ શેકવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે આવું રીંગણ લેવાનું છે. એક સરસ મજાના આ રીતે બહુ મોટા લેશો તો તમારે ગેસ પર શેકવાના છે, એટલે તમારો ગેસની ફ્લેમ નાની પડશે. એટલે બજારમાં હજુ આનાથી પણ મોટા મળે છે, પણ બને તો આનાથી નાના પણ નહીં. અને આવી સાઈઝના લો. અને આ રીતે એનું જે ઉપરનો ફ્લાવર હોય છે ગ્રીન, જેને આપણે દેશી ભાષામાં ડીટીયું કહીએ, એ કાઢવાનું છે. પછી તમે એના 4 કાપા કરો આ રીતે ચપ્પુથી. મેં પહેલેથી વોશ કરીને તો રાખેલું જ છે. રીંગણને વોશ આ રીતે કરવું પડે. આ રીતે 4 કાપા કરો. જ્યારે તમે જુઓ ને ત્યારે પણ ખરીદો ત્યારે પણ જોવાનું કે કાણાવાળું નથી ને. આપણે 5 કાપા કરીએ. ઓકે. હવે એની અંદર તમે આ લસણ ભરાવો. એક કાપામાં એક લસણ. સો ઓથેન્ટિક ટેસ્ટ. આ રીતે ભરાવો અંદર, એટલે લસણ પણ રીંગણની ફ્લેવર સાથેનું થઈ જશે અને અંદર બફાઈ જશે. કાપાને આ રીતે દબાવી અને આ રીતે થોડો પ્રેસ કરો એટલે પોળો થઈ જાય. મારી ગ્રીલ થઈ ગઈ છે એટલે હું ગેસ સ્લો કરું છું. આ રીતે 4 સાઈડ લસણ ભરાવી દો. એન્ડ આપણે 5મો કાપો કર્યો છે એમાં તમે આ મરચું પણ ભરાવી શકો છો. મારું મરચું થોડું જાડું છે, આમાં થોડા પાતળા મરચાં પણ આવે તો એ આસાનીથી અંદર જતું રહેશે. આ રીતે આનું કાપો પોળો કરી અને આખું મરચું અંદર ભરાવી દેવાનું છે આ રીતે. અને પછી રીંગણને આખું આમ ગોળ કરી દો. હવે આની ઉપર તમે એક ઓઇલનું લેયર કરી દો, જેથી ઓઇલનું લેયર આવી જાય એટલે અંદરથી એની સ્કિન શેકાઈ જશે ગેસ ઉપર અને અંદરથી રીંગણ બળશે નહીં. એટલે તમે એને ઓઇલનું લેયર કરી દો અને એને શેકવા મૂકી દો આ રીતે ગેસ ઉપર. અને હવે ગેસ આપણી ગ્રીલ તો તપી જ ગઈ છે અને ગેસને ફાસ્ટ કરો. હવે તમને પસંદ હોય તો તમે આ રીતે મરચાંના અડધા ટુકડા પણ મેં કર્યા છે, કારણ કે મારા મરચાં જાડા ને પોળા છે. એને પણ ઓઇલનો લેયર લગાડ અને સાઈડમાં શેકવા મૂકી દો. બહુ સરસ લાગશે. ફેરવતા જવાનું છે. આખું મરચું લેશો તો આ રીતે કરવાનું છે. અને એમાં થોડો તમને કાપો પાડવો પડશે, કારણ કે અંદરથી પાણી છૂટે. આ રીતે તમે શેકવા મૂકી દો. થોડા ફેરવતા પણ જવાનું છે. મરચાં તો શેકાઈ પણ ગયા, તમે જોઈ શકો છો. આ રીતે મરચાં શેકાઈ ગયા છે. એને કાઢી લઈશું આપણે. થોડા શેકાવા દઈએ. હાફ કરીને મરચાં મૂકશો ને તો અંદર બહાર બંને બાજુથી મસ્ત શેકાઈ જશે. આ રીતે રીંગણને ફેરવતું જવાનું છે. રીંગણ ઇન્ડિયામાં નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં એટલા ફેમસ છે. અને ઇટાલીમાં તો બહુ ફેમસ છે. એગ પ્લાન્ટ્સની બધી બહુ રેસીપી બનાવે છે એ લોકો. રોસ્ટેડ એગ પ્લાન્ટ્સ
વન ટાઈપ ઓફ રીંગણનો ઓળો, બેંગન ભરતા. રીંગણની પ્રકૃતિ ગરમ છે. રીંગણ શિયાળામાં વધુ મળે આપણને અને ઘણા બધા કલરમાં મળે છે. આ રીંગણ આપણે શેકાવા મૂક્યું, પણ મેં તમને કીધું તેમ રીંગણ શેકાતા વાર લાગે એટલે મેં પહેલાંથી જ આ જ પ્રોસેસથી એક રીંગણ શેકી રાખ્યું છે. તમે જોઈ શકો છો આ રીતે રીંગણ શેકવાનું છે. એની ઉપરની બધી સ્કીન આ રીતે નીકળી છે. હવે આ ઠંડુ પડે, ગરમ ગરમ રીંગણ પાણીથી ધોવાનું નથી, ઠંડુ પડે પછી એને આ રીતે આપણે પીલ કરી નાખવાનું છે. એની બધી સ્કીન આ રીતે કાઢી નાખવાની છે. આની સ્કીન શેકાઈ જશે ને એટલે આ સ્કીન એકદમ બળી જશે, પ્લાસ્ટિક જેવી થઈ જશે. મારું લસણ પણ નીકળી ગયું. હું તમને બતાવું પછી અંદર લસણની પણ શું હાલત છે. બહુ ફ્લેવર અંદર આવી જાય રીંગણમાં. આ રીતે તમે આખું રીંગણને છૂલી નાખો. રીંગણ બજારમાં ગ્રીન, વ્હાઈટમાં પિંક શેડ પડી એવા, લાઇટ પિંક, ડાર્ક પિંક, પર્પલ, ડાર્ક પર્પલ અને કાળા બેંગની રંગના મળે છે. બધા રીંગણ સારા મીઠાશની દ્રષ્ટિએ, પણ હેલ્થની દ્રષ્ટિએ જોઈએ ને તો પર્પલ રીંગણ છે ને જે એ વધારે સારા છે. કારણ કે આપણને ખબર છે કે સનરેઝ પર્પલ કલર છે ને, જાંબલી કલર, વાયોલેટ કલર, એ સનરાઈઝનો વધારે ઓબ્ઝર્વ કરે છે. એટલે પર્પલ રીંગણમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ થોડું વધારે હોય છે. એટલે મારી દ્રષ્ટિએ તમે આમાં જોઈ શકો છો આપણું આ મરચું જે અંદર આપણે શેકાવા મૂક્યું છે, એ મરચું મસ્ત બફાઈ ગયું છે, બોઇલ થઈ ગયું છે. એ આપણી લસણની કળીઓ જે શેકાઈને ગઈ છે, આ લસણ બધી બાજુથી આપણે છે ને મસ્ત દેખો, જુઓ તમે આ રીતે એકદમ બફાઈ ગયું છે. મરચું પણ બફાઈ ગયું છે, કટ થઈ જાય આસાનીથી. હવે આપણે આ રીંગણને પણ ફેરવતા જશું. આ મરચું પણ થઈ ગયું છે. હવે આ રીતે આ રીંગણને આપણે કટ કરવાનું છે. અંદરથી મસ્ત શેકાઈ ગયું છે એટલે આ રીતે એને આપણે કટ કરવાનું છે. મરચું પણ સાથે કટ કરી નાખશું. મરચાંની જે ઓરિજિનલ ફ્લેવર છે એ અંદર આવી જશે શેકાયેલી. આ રીતે રીંગણ, લસણ છે એને પણ તમે થોડા હાફ ટુકડા કરી દો. છે ને બધું ટેસ્ટ. રીંગણનો ઓળો. હવે આપણે આપણું આ રીંગણ પણ તમે જોઈ શકો છો, જો આ રીતે આખી એની છાલ શેકાઈ છે. પણ મારું પવન આવે છે, હું થોડું બંધ કરું. હવે આપણે એનો ગેસ ચેન્જ કરી દઈશું કારણ કે આપણે આગળની પ્રોસીજર કરીશું. હવે તો આ ગેસ શેકવા માટે હવે ચેન્જ કરીએ. હવે આપણે એક પેન લઈશું. પેનમાં 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખશું. એક રીંગણ માટે કાફી છે. પસંદ હોય તો વધારે નાખો. રીંગણનો ઓળો એટલે બધા એમ કે ફૂલ તેલ હોય ને, બહુ મજા આવી જાય. વાત સાચી છે, બહુ તેલમાં વધારે મજા, કોઈ પણ સમજે બહુ તેલમાં વધારે મજા આવે. પણ આપણે તો હેલ્થનું જોવાનું છે, બહુ તેલ નથી ખાવાનું. અને બીજું કે નેચરોપેથીમાં એવું કહેવાય કે તેલમાં શાક ચડવા નહીં દેવાનું. બહુ તેલમાં જેટલું ચડે ને એટલે એની વિટામિન્સ એ ગુમાવી દે. આપણે રીંગણના ઓળામાં તેલ ગરમ મૂક્યું. આમાં ઝાઝા મસાલા નથી જોતા, ઓનલી મીઠું, હળદર અને મરચું, તેમજ ગ્રીન ઓનિયન, સ્પ્રિંગ ઓનિયન, કોથમીર, મેં ટમેટાની પ્યુરી બનાવી છે, લીલું લસણ, ડ્રાય લસણ, આદું, એક મરચું, આદું અને એની ઝીણું બારીક કાપી નાખ્યું છે. અને આ ડુંગળી, ડ્રાય ડુંગળી. લીલી ડુંગળી તો આપણે લઈએ જ છીએ. ટમેટાની પ્યુરી આપણે બનાવવાની છે આ રીતે. આ રીતે ટમેટાને કટ કરો વચ્ચેથી. અને આપણી આ જે છીણી હોય છે ને એની મદદથી તમે આ રીતે છીણી નાખો એટલે ઉપરની છાલ બધી, ઉપરનું લેયર નીકળી જશે. એટલે એ રીતે કટ કરો. અને એનો ઘણા લોકો ટામેટાને, હવે આપણે આપણું તેલ થઈ ગયું છે તો પહેલાં તમે આ ડુંગળી નાખો.
આ ડુંગળી એટલે લેવાની, સ્પ્રિંગ ઓનિયન તો છે તો હેલ્ધી, પણ સ્પ્રિંગ ઓનિયનમાં ફ્લેવર થોડી ઓછી હોય, એટલે થોડી ફ્લેવર પણ આવે આપણને. ડુંગળી છે એવું લાગે ને, ગુણ તો સરખા જ છે પણ ફ્લેવર પણ આવે ઓનિયનમાં. એટલે આપણે આ ઓનિયન લીધી છે. લસણમાં પણ એવું છે. હવે આ ઓનિયન થઈ ગઈ આપણી, એટલે એમાં તમે ટમેટા પ્યુરી નાખો. મેં એક ટમેટાની પ્યુરી લીધી છે, એને પણ તમે સારી રીતે મિક્સ કરો, હલાવો. ગેસને થોડો ફાસ્ટ કરો. આપણું રીંગણ હવે આ ખવાયેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આ રીતે રીંગણને આપણે શેકવાનું છે, એવી છાલ એ આપણે મૂકી દેવી સાઈડમાં. આ રીતે ટમેટાને નાખ્યા પછી એમાં 1 ટીસ્પૂન મીઠું નાખવાનું છે. ગેસ ધીમો કરો. ટમેટામાં મીઠું નાખો એટલે ઓઇલ ઓટોમેટિક થોડું છૂટું પડશે. મીઠું નાખ્યા પછી તમે એમાં 1 ટીસ્પૂન મરચું એન્ડ 1/2 ટીસ્પૂન હળદર. થોડી હંમેશા બધામાં ઓછી નાખો, અને હળદર પ્રોપર હોય ને, હળદર વધારે હોય તો પણ શાકનો કલર મસ્ત બરાબર ના લાગે, અને ઓછી હોય તો પણ ના લાગે. હંમેશા હળદર મરચાં કરતાં અડધી હોવી જોઈએ, મીઠું કરતાં અડધી. મરચું તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. આ રીતે એનો મસ્ત કલર અને શેકાવા દો. એ શેકાય એ દરમિયાન આપણે જે આદુ, મરચાં અને લસણ, સૂકા લસણની પેસ્ટ કરી છે એ નાખી દો. પાછું તમે હલાવો અને એને શેકાવા દો બરાબર. રીંગણમાં ફાઈબર, એન્ટીઓક્સિડન્ટ તો છે જ, આપણે વાત થઈને, અને ફાઈબર પણ છે, ડાયટરી ફાઈબર્સ છે. એટલે રીંગણ તમારા ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે બહુ હેલ્ધી છે એન્ડ એન્ટીઓક્સિડન્ટ, એટલે એ પણ તમને ઘણો ફાયદો કરે છે. તમારો ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો કરે છે. અને સાથે આપણે આ સ્પ્રિંગ ઓનિયન લઈએ છીએ. આપણી આ ટમેટાની પ્યુરી લગભગ તમે જુઓ, આ તેલ ઉપર છૂટું પડી ગયું, એટલે માનવાનું કે ટમેટાનું પાણી બળી ગયું છે. તમે ટમેટા ઝીણા ઝીણા કાપીને નાખી શકો, પણ એની છાલ ઘણીવાર બરાબર ચડતી નથી, તો આડું આવે. એટલે હું તો પ્યુરીને જ પસંદ કરું, અને મારી દરેક રેસીપીમાં ટમેટાની પ્યુરી જ આવશે. આ રીંગણનો ઓળો ઘણા બાફીને બનાવે, ઘણા શેકીને આ રીતે સ્પ્રિંગ ઓનિયન નાખો, ઘણા લાંબી લાંબી ચીરીઓ કરીને બનાવે, એને પણ રીંગણનો ઓળો નામ આપે. ત્યારે ઘણા પૈતા કરે ગોળ, બધું સારું લાગે, ટેસ્ટ બધાનો સારો લાગે. પણ જે શેકીને રીંગણનો ઓળો બને ને, એ એકદમ ઓથેન્ટિક સ્ટાઇલ, ટેસ્ટ સો યમ્મી. અને હજુ તમને ટ્રેડિશનલ સ્ટાઇલ કરવી હોય ને, તો તમે રીંગણને ચૂલામાં શેકો, સગડી ઉપર શેકો. ઓહો, શું એનો ટેસ્ટ આવે, શું એની ફ્લેવર આવે. પણ મારા કિચનમાં તો એ શક્ય જ નથી, એટલે હું આજે તમને ગેસ ઉપર શેકીને બતાવીશ. રીંગણનો ઓળો સો કોમન. મારી માય બનાવતી, મારી દાદી બનાવતી, અને મારી નાનીએ બનાવતી. પણ આજની આ મારી રેસીપી છે ને, મારી દાદી નાનીની રેસીપી છે, અને સો હેલ્ધી રેસીપી. સ્પ્રિંગ ઓનિયન, એમાં સલ્ફર આવે. તો ચલો હવે આપણે આમાં લીલું લસણ નાખશું. મેં લગભગ 1/3 કપ લસણ લીધું એક રીંગણમાં, અને 1/2 કપ સ્પ્રિંગ ઓનિયન લીધી. લસણને પણ આપણે આ રીતે થોડી કોથમીર નાખશું, અને પણ સારી રીતે મિક્સ કરશું. બધું જ થઈ જાય એટલે આપણે જે કટ કરેલું આ બેંગનનો, શેકેલા બેંગનનો એ નાખી દઈશું. તમને પસંદ હોય તો ઓઇલ વધારે નાખી શકો છો, પણ આઈ થિંક આટલું ઓઇલ કાફી છે, તો તમે ટેસ્ટથી ખાઈ શકશો. જો ઓઇલ વધુ હશે ને તો તમને વધારે ચટાકેદાર લાગશે. ચટાકો તો છે જ, પણ તમે ખાઈ નહીં શકો જાજો. આ તમે વધારે ખાઈ શકશો. છે ને યમ્મી, ડિલિશિયસ. તો હવે આપણું બની ગયો. ગેસ બંધ કરીએ, અને હવે તમે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશો. કોઈ પણ શાક હોય ને, કે કોઈ બી આઈટમ હોય, દાળ શાક, એમાં પરફેક્ટ મસાલા હોય ને તો એનો પરફેક્ટ ટેસ્ટ આવે.
ઓઇલ વધુ નાખો, ઓછું નાખો, વધુ પણ ના હોવું જોઈએ, ઓછું પણ ના હોવું જોઈએ. તમારી ડીશમાં તમે કાઢો ને અને ઓઇલના રેલા ઉતરે ને, ઇટ્સ નોટ ઓકે. ડીશ પણ ગંદી થાય, હેલ્થ માટે પણ નહીં સારું. એટલે યમ્મી. ઓહો, હવે લંચની ડીશ તૈયાર જ કરી દઈએ આપણે. મેં રોટલો લીધો, રીંગણની સાથે રોટલો, ઓળો, રીંગણનો ઓળો, છાશ, ડુંગળી એન્ડ ગોળ એન્ડ સ્લાઈડ મીઠું. ઓહો, શું યમ્મી લાગે. ડૉક્ટર સાહેબ, તમારા લંચની ડીશ રેડી છે. Very nice dish, very healthy dish, especially in winter, very healthy. ઓહ, થેન્ક યુ. તમને આ મારી રેસીપી ગમી તો લાઈક પણ આપી દેજો અને સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મારી નવી મુકાતી રેસીપીની તમને તાત્કાલિક જાણ થાય. તો ચાલો, બેલ આઇકોન દબાવીને સબસ્ક્રાઈબ કરી દો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ.